बात करिए अबड़ासा बैठक की, तो अबड़ासा बैठक पर कांग्रेस उम्मीदवारे भर्यू छे नामांकन। डॉक्टर शांतिलाल सिंघाणी साथे वीटीवीए खास बातचीत करी हती। अबड़ासा की प्रजा की सेवा माटे चूंटणी लड़ू छू तेवु सिंघाणीए जणाव्युं हतुं। प्रद्युम्नसिंह जाडेजानी जेम गद्दारी नहीं करूं तेवु पण सिंघाणीए जणाव्युं हतुं। अबड़ासा विधानसभा पेटा चूंटणी में आज कांग्रेस उम्मीदवार शांतिलाल सिंघाणी नामांकन फॉर्म भरू है। सीधी बात करी शांतिलाल सिंघाणी साथ। डॉक्टर साहब, खास कर कांग्रेसे आपने उम्मीदवार में उतारी, शू कहो, केव माहौल है हाल, जीतनो केटलो विश्वास? जो आज नामांकन भरू है, अमरा कार्यक्रमों एकदम संगठित है, एटलो बधो उत्साह है कांग्रेस तरफी के जंगी बहुमती थी आ सीट अमे जीती बताशू। खास कर डॉक्टर साहब, आ बैठक एटले कि कांग्रेस की परंपरागत बैठक कहवाय छे, परंतु अनेक एवा प्रश्नों से जो हल नहीं थे, एना माटे नहीं, जो जीत मेळवशो तो केवा प्रकारना निर्णय लेवामां आवशे? जो खास तो हूँ डॉक्टर माणस छू, राजकारण धंधा माटे नथी, लोकोनी सेवा माटे छे, सारी रीते समझू छू। એટલે લોકોના પ્રશ્નો માટે જે સરકારે લોલીપોપ આપ્યા છે, ઘણા બધા એવા પ્રશ્નો છે કે સરકારે એમ કીધું કે એપીએમસી આવી જશે, તમારી આ વસ્તુ થઈ જશે, અમે જીતશું તો આ થઈ જશે, ચૂંટણી વચનો આપતી હોય છે, તો આ વચનો એમણે પૂરા નથી કર્યા, તો લોકો સાથે રહી વિધાનસભા કે જિલ્લા લેવલે કે તાલુકા લેવલે રજૂઆત કરી એમના એ બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય, પછી ખેડૂતોના હોય, બેરોજગારીના હોય, આરોગ્યને લગતા હોય, શિક્ષણને લગતા હોય કે ભ્રષ્ટાચારના મુદ્દા હોય, તો આ બધામાં લોકોને જલ્દી ન્યાય મળે એવા મારા પ્રયત્નો હશે। ખાસ કરીને જે રીતે આ 2017 માં પણ કોંગ્રેસના મતદારોએ કોંગ્રેસ પર વિશ્વાસ મૂકીને પ્રદ્યુમનસિંહ જાડેજાને છૂટ્યા હતા, તેમણે પક્ષપલટો કરીને ભાજપમાં જોડાયા છે, આપ મતદારોને શું વિશ્વાસ અપાવવા માંગો છો? હું મતદારોને વિશ્વાસ અપાવું છું કે તમે મારી ઉપર એકદમ વિશ્વાસ રાખજો। વર્ષોથી હું કોંગ્રેસ સાથે સંકળાયેલો છું, કોંગ્રેસની વિચારસરણી સાથે સંકળાયેલો છું, હું એક તબીબ માણસ છું, લાલચુ માણસ નથી, અને મારો તમે ઇતિહાસ નખત્રાણા પૂછશો તો 35 વર્ષના મારા આરોગ્ય સેવામાં ક્યારે પણ લાલચ નથી કરી, એટલે જ્યારે આ ક્ષેત્રમાં જંપલાવું છું ત્યારે સેવાના આશયથી હું જંપલાવું છું। આપ લોકો મને જંગી બહુમતીથી જીતાડશો અને હું આપના સુખ દુઃખમાં સાથે રહી આપણા દરેક કાર્ય માટે લડી અને આપણે ન્યાય અપાવીશ એવી ખાતરી આપું છું। ચોક્કસથી, આ હતા કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સિંઘાણી। તેમણે કહ્યું છે અબડાસા વિસ્તારના જે પાયાની સુવિધાઓનો અભાવ છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય વગેરેને પ્રશ્નો આગળ લઈને તેઓ ચાલશે। આગામી સમયમાં જોવા મળશે કે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર શાંતિલાલ સિંઘાણી ભાજપનું ઓપરેશન કરશે કે પછી કેવા માહોલ રહેશે તે જોવું રહ્યું। ભરતસિંહ ચૌહાણ, વીટીવી ન્યૂઝ, નલિયા।